गुड मॉर्निंग फ्रेंड्स, आई होप यू ऑल आर सेफ एंड हेल्दी एट योर होम। सो आई एम अगेन वेलकमिंग यू टू इन आवर सिक्स लेक्चर। सो टुडे वी आर डिस्कसिंग अबाउट एसिडोलिसिस। इन द लास्ट लेक्चर वी आर डिस्कसिंग अबाउट अल्कोहोलिसिस, विच इज द वन टाइप ऑफ एस्टिफिकेशन बाय कार्बोक्सिलिक एसिड डेरिवेटिव। सो गुड मॉर्निंग फ्रेंड्स, आज लेक्चर में आप एसिडोलिसिस विषय जोशू और आप लास्ट लेक्चर में जुड़ू कि अल्कोहोलिसिस एक एस्टिफिकेशन बाय कार्बोक्सिलिक एसिड डेरिवेटिव है मेथड थी। सो आज लेक्चर में आप एसिडोलिसिस जोशू। सो एसिडोलिसिस शू है? ए एक टाइप की जो अल्कोहोलिसिस प्रोसेस आप जी थी एने घनी सीमिलर मती आए। सो पहले एक रिएक्शन जो है कि सी एच थ्री सी टू एच फाइव सी ओ एच सी टू एच फाइव प्लस सी फिफ्टीन से एच फिफ्टी वन सी ओ एच के आज है ये डेरिवेटिव है एसिडोलिसिस एमा। तो एसिडोलिसिस में शू थाय? तो एसिडोलिसिस कीधु एम के हाइड्रोलिसिस ने मती आए इन द सेंस के एसिड जे है एक एसिड जो ऑलरेडी आप रिएक्शन में है एने बीजा एसिड साथ रिप्लेस करते क्या थी? तो एस्टर में। सो आज रिएक्शन है एटला माटे थईने आपणे एने अल्कोहोलिसिस नी सीमिलर गणवामां आवे छे। सो द काउंटर पार्ट ऑफ अल्कोहोलिसिस एसिडोलिसिस इन विच वन एसिड डिस्प्लेस फ्रॉम अनदर अन एस्टर इज सो सीमिलर टू अल्कोहोलिसिस दैट अ लिटल नीड टू बी सेड अबाउट इट। सिंस द अल्कलाइन कैटलिस्ट विच आर द सो एफिशियंट इन अल्कोहोलिसिस कैन नॉट बी यूज बट द स्लोअर एसिड कैटलिस्ट और हीट एलोन मस्ट बी यूज बोरोन टर्फ्लोराइड इज इफेक्टिव। मीन्स के अल्कलाइन कैटलिस्ट जे अल्कोहोलिसिस में आप सारा एवं एक्टिव ने अपने एनो उपयोग करता था कि जेनो उपयोग आम आप करी शकशू नहीं कारण एसिडोलिसिस है तो आम कैटालिस्ट अपना चेन्ज थी जैसे। कारण तो कि एसिड जनु डिप्लेसमेंट मीन्स के एनु रिप्लेसमेंट थे कि जे एक एसिड है डिप्लेस थे एक जगह थी और त्या आग बीजो एसिड अथवा तो जो आप कम्पाउंड है ये। सो एना लीधे आपणे आमां जे अल्कलाइन कैटालिस्ट जे छे एनो उपयोग आमां करी शकशू नहीं। एमसीक्यूज होय तो एमां तमने क्वेश्चन पूछाई शके कि भाई अल्कलाइन कैटालिस्ट जे छे एनो उपयोग कया रिएक्शन अथवा कई मेथड में थतो होतो। सो एवी रीते धीमा एसिड जे स्लो एसिड कैटलिस्ट होय अथवा तो जे गरमी छे आपणे पहेला ज कीधुं के हीटिंग आपवाथी रिएक्शननो रेट ऑफ रिएक्शन वधे छे स्पीड वधे छे। सो एनो आपणे आमां उपयोग करी शकशुं अथवा तो धीमा एसिड कैटालिस्ट जे छे एनो उपयोग आपणे आमां करी शकशुं अने बोरोन ट्राइफ्लोराइड जे छे ए सारूं एवुं इफेक्टिव एसिडोलिसिस प्रोसेस माटे छे। हवे विनाइल एस्टर जे छे एनु एसिडोलिसिस करवा माटे एना कैटालिस्ट तरीके आपणो जे सॉल्ट मर्क्यूरी जे छे मर्क्यूरी आपणो पारो एना जे सॉल्ट छे एने सजेस्ट करवामां आवे छे। मीन्स के जे एक्सपर्ट्स के जेने टेस्ट ऑलरेडी करी लीधा छे तो ए लोकोनुं कहेवुं एम छे कि विनाइल एस्टरनुं ज्यारे तमे एसिडोलिसिस रिएक्शन अथवा तो एसिडोलिसिस मेथड एनी करता हो तो एमां मर्क्यूरीना सॉल्ट्स जे छे ए वधारे सारा एवा परफॉर्मन्स आपी शके छे। सो मर्क्यूरी सॉल्ट्स आर रिकमेंडेड एज अ कैटलिस्ट फॉर द एसिडोलिसिस ऑफ विनाइल एस्टर। Quantitative study show that one acid displaces the another to about the extent that would be expected from the esterification constants. Means के quantitative अपने analysis तमें already BSC में जोई हूँ कि तमें quantitative analysis, qualitative analysis कौने के वाय ना कई रीते करो छो। सो ए जे स्टडी छे ए दर्शावे छे कि एक एसिड जे छे ए बीजाने पोताना स्थाने स्थानांतरित मीन्स के रिप्लेस अथवा तो डिप्लेस मीन्स के काढ़ी नाखे छे। सो एनो अंदाज जे छे ए एस्ट्रिफिकेशन थी कंटीन्युअसली मीन्स के सतत एनी अपेक्षा राखवामां आवे छे कि ए जे एसिड छे ए पोते डिप्लेसमेंट रिएक्शन करशे। सो आ रीते जे रिएक्शन छे ए पूर्ण थाय छे अने जो विस्थापित एसिड होय आपणो जे विस्थापित एसिड होय एने दूर करी शकाय छे अने जे अस्थिर एसिड जे छे एनું નિસ્યંદિત એને નિસ્યંદિત મેથડથી એનું નિસ્યંદન કરી શકાય અથવા આઇસોટ્રોપ તરીકે એને કાઢી શકાય। સો ધ રિએક્શન ગોઝ ટુ કમ્પ્લીશન ઇફ ધ એસિડ ડિસ્પ્લેસ એસિડ કેન બી એલિમિનેટેડ વોલેટાઇલ એસિડ કેન બી ડિસ્ટિલ આઉટ આઈધર અલોન ઓર એઝ એન આઇસોટ્રોપ એસ્ટ્રિફિકેશન બાય એસિડ એનહાઇડ્રાઇડ। મીન્સ કે આપણે જે એસિડોલિસિસ જોયું એ આપણા એસિડોલિસિસની મેથડ હતી। હવે જે એ મેથડ છે એ મેથડમાં આપણે એસિડોલિસિસ જે છે એસ્ટ્રિફિકેશન બાય એસિડ અનહાઇડ્રાઇડ એ આપણે જોવાનું છે। તો એસિડ એનહાઇડ્રાઇડ જે છે એ રિએક્શનમાં શું થાય? તો કે રિએક્શન જે છે એસિડ એનહાઇડ્રાઇડ
एनी रिएक्शन पूर्ण थवा पर जाय छे। कारण तो के जे प्रोडक्शन रचाय जे छे, जे आपणी प्रोडक्ट आवे छे ए रो मटेरियल तरीके अथवा तो रो मटेरियल माटे जे आपणे जे प्रोडक्शन माटे रो मटेरियल छे ए सेम एनी रिएक्शन स्टार्टिंग रो मटेरियल छे एनी जोड़े एटला इंटरेक्ट मीन्स के जोड़ाण अथवा तो एनी जे प्रतिक्रिया छे रिएक्शन नी ए करी शकता नथी। सो रिएक्शन गो टू कम्प्लीशन सीन्स द प्रोडक्ट्स विच आर फॉर्म डू नॉट इंटरेक्ट टू प्रोड्यूस द स्टार्टिंग मटेरियल। एस्टरीफिकेशन ऑफ एन आल्कोहॉल बाय एन एनहाइड्राइड इज मोर रेपिड देन बाय द कॉरस्पॉन्डिंग एसिड। मीन्स के एनहाइड्राइड जे छे एना द्वारा जो आल्कोहॉल छे एनो एस्टरीफिकेशन करवामां आवे तो ए जे ते एसिड जे छे एना करता वधु झड़पी थई शके छे। सो आपणे एनी एक रिएक्शन एनी बे थी त्रण आपणे रिएक्शन्स जोईए के रिएक्शन्समां શું છે અને કઈ રીતે રિએક્શન્સ છે। સો સી એચ થ્રી સીઓ ટ્વાઇસ ઓ પ્લસ સી ટુ એચ ફાઇવ ઓ એચ અને એની જે રિએક્શનથી જે મળે છે કે જે ઇન્વર્સ આપણે રિવર્સેબલ મીન્સ કે બંને તરફ રિએક્શન થઈ શકે છે। સો સી એચ થ્રી સી ડબલ ઓ એચ સી ટુ એચ ફાઇવ પ્લસ સી એચ થ્રી સી ઓ ઓ એચ એટલે કે એસિડ જે છે એનું ડિસ્પ્લેસમેન્ટ કર્યું અને જે આલ્કોહોલ હતો એનહાઇડ્રાઇડ છે એના દ્વારા આલ્કોહોલનું એસ્ટ્રિફિકેશન જે છે એને અનુરૂપ એસિડ કરતા વધુ ઝડપી છે એ આપણે આ રિએક્શનથી ખબર પડી શકે। સો તમને એક માર્કના જે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય તો કોઈ વાર તમને એક્ઝામમાં કમ્પ્લીટ ધ રિએક્શન એવું પણ પૂછાઈ શકે છે। સો એના માટે રિએક્શન નથી ગોખવાની પણ જે રિએક્શનનો મેઇન આપણે બેઝ છે કે એસ્ટ્રિફિકેશન પૂછ્યું હોય કે કમ્પ્લીટ ધ રિએક્શન તો એમાં જોવાનું છે કે રિએક્શન છે કઈ પૂરી કરવા કીધી છે। એસ્ટ્રિફિકેશન રિએક્શન જો આલ્કોહોલ દ્વારા હોય એનહાઇડ્રાઇડ દ્વારા હોય તો એનહાઇડ્રાઇડ જે છે એનું એના દ્વારા આલ્કોહોલ છે એનું એસ્ટ્રિફિકેશન જે છે એસિડ કરતાં સ્પીડી થાય છે। સો એ રિએક્શન ત્યાં કમ્પ્લીટ કરવાની આવે। હવે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ આલ્કોહોલ હોય કે એના સાથે એસિટિક એનહાઇડ્રાઇડની રિએક્શન જે છે એને રિલેટિવલી જે એનો વેગ છે એની સાથે એસિટિક એસિડ છે એની રિએક્શનનો વેગ છે એટલી જેટલી જેટલો જ છે। મીન્સ કે એસિટિક એસિડ અને જે આલ્કોહોલની રિએક્શન થાય છે યાદ રાખજો એસિટિક એનહાઇડ્રાઇડ ને એસિટિક એસિડ એ બે વચ્ચે કન્ફ્યુઝ નથી થવાનું એસિટિક એનહાઇડ્રાઇડ અને એસિટિક એસિડ। સો આલ્કોહોલ અને એસિટિક એનહાઇડ્રાઇડ અને આલ્કોહોલ અને એસિટિક એસિડ તો એ બેયનો જે રિએક્શન વેગ છે સેમ છે। ઇન શોર્ટમાં આટલું આપણે યાદ રાખવાનું છે। સો હાવેવર ધ રિલેટિવ વેલોસિટી ઓફ ધ રિએક્શન ઓફ એન એસિટિક એનહાઇડ્રાઇડ વિથ ધ ડિફરન્ટ આલ્કોહોલ્સ આર મચ ધ સેમ એઝ ધ રિલેટિવ વેલોસિટી ઓફ ધ રિએક્શન ઓફ એસિડ વિથ ધ આલ્કોહોલ્સ ધ ડિસ્કશન વિલ બી લિમિટેડ ટુ એસિટિક એનહાઇડ્રાઇડ ધ ચીપેસ્ટ એન્ડ ધ મોસ્ટ કોમનલી યુઝ એનહાઇડ્રાઇડ ફોર મોનોબેસિક એસિડ। મીન્સ કે એસિટિક એનહાઇડ્રાઇડ છે પહેલેથી વર્ણવેલી મીન્સ કે પહેલેથી ડિસ્કસ થતી મેથડમાંની એક છે કારણ તો કે એ જે છે એ ચીપેસ્ટ મીન્સ કે સસ્તી અને મોસ્ટ કોમનલી યુઝ એનહાઇડ્રાઇડ જે છે મોનોબેઝિક એસિડ્સ જે હોય એના માટેની ખૂબ સેટિસ્ફાઈડ મીન્સ કે સંતોષકારક અથવા તો આલ્કોહોલ જે છે એ આપણે સેટિસ્ફેક્ટરી એને આપણે વધારી શકીએ। સો એના માટે ચીપેસ્ટ અને મોસ્ટ કોમનલી યુઝ થતી રિએક્શનમાંની એક રિએક્શન આ છે। સો ધ સિમ્પલરી પ્રાઇમરી એન્ડ સેકન્ડરી આલ્કોહોલ્સ કેન બી એસ્ટિફાઈડ સેટિસ્ફેક્ટરીલી બાય ધ મેથડ્સ ઓલરેડી ડિસ્ક્રાઇબ બટ ધ સર્ટન ટર્શરી આલ્કોહોલ મર્કેપ્ટન્સ એન્ડ ફિનોલ્સ રિક્વાયર્ડ ટુ યુઝ ઓફ એસિટિક એનહાઇડ્રેટ। મીન્સ કે જે ટર્સરી જે છે ટર્સરી આલ્કોહોલ આપણો તો એમાં જે છે એ લેવલના ટર્સરી આલ્કોહોલ્સમાંના આલ્કોહોલ મર્કેપ્ટન અને ફિનોલ્સ જે છે એના માટે એસિટિક એનહાઇડ્રેટનો ઉપયોગ જરૂરી છે। પ્રાઇમરી અને સેકન્ડરી આલ્કોહોલ્સ ઇઝીલી એસ્ટરીફાઈડ થઈ જાય મીન્સ કે એસ્ટ્રિફિકેશન એનું થઈ જાય પણ જે ટર્સરી આલ્કોહોલ્સ હોય અથવા તો જે મરકેપ્ટન્સ છે મિથાઇલ મરકેપ્ટનની જે તમે ઓલરેડી જાણીતો વાયુ છે એ છે ફિનોલ્સ છે તો એના માટે એસિટિક એનહાઇડ્રાઇડ છે એનો ઉપયોગ કરવો જરૂરી છે। સો તેનો જે યુઝ છે એ ઉપયોગ વારંવાર એનહાઇડ્રેટ જે છે એના વધારાનો જે ખર્ચ છે એના કરતાં પણ વધુ પડતા ખર્ચાળ મીન્સ કે કોસ્ટલી આલ્કોહોલને વધારવા માટે થાય છે।
If it is frequently used for estrifying small lots of expensive alcohol in case where speed and completeness of estrification are more important than the added cost of the anhydride. Means के જ્યારે alcohol છે એનો એની આપણે રેટ વધારવા કે નાના એમાઉન્ટમાં મોંઘો આલ્કોહોલ આલ્કોહોલમાં આપણને બધાને ખબર છે કે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ગ્રેડ આવે તો એ જે છે એ આલ્કોહોલને વધારવા માટે ઘણીવાર એનહાઇડ્રેટ છે એનો વધારાનો જે ખર્ચ છે એના કરતાં પણ એ વધારે એનહાઇડ્રેટ યુઝ આલ્કોહોલનો જે કોસ્ટ છે એના કરતાં વધારે એનહાઇડ્રેટ યુઝ કરવામાં આવે છે કે એડેડ કોસ્ટ ઓફ એનહાઇડ્રેટ્સ સો જ્યારે એસિડ જે છે એ એસિડ કેટાલિસ્ટ જેમ કે સલ્ફ્યુરિક એસિડ છે અથવા તો આપણો XYZ બીજા જે કેટાલિસ્ટ છે ઝીંક ક્લોરાઇડ છે ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ ફેરિક ક્લોરાઇડ એ બધા તો એનો પણ કેટાલિસ્ટ તરીકે એસિડોલિસિસ છે એમાં ઉપયોગ કરવામાં આવે છે કારણ તો કે આપણે પહેલાં કીધું કે આલ્કોહોલિસિસની જેમ આમાં જે કેટાલિસ્ટ છે એ ચેન્જ થઈ જશે આલ્કોહોલિસિસમાં જે કેટાલિસ્ટ યુઝ છે એ આમાં થઈ શકશે નહીં કારણ રિએક્શન જે છે એમાં ફેર પડી જાય સો રિએક્શન્સ ઓફ અન આલ્કોહોલ વિથ એસિટિક એનહાઇડ્રેટ આર ગ્રેટલી એક્સિલરેટેડ બાય એસિડ કેટલિસ્ટ સચ એઝ સલ્ફ્યુરિક એસિડ ઝીંક ક્લોરાઇડ ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ એન્ડ ફેરિક ક્લોરાઇડ હાવેવર સચ કેટલિસ્ટ કેન નોટ બી યુઝ ટુ વિથ સેન્સિટિવ આલ્કોહોલ સચ એઝ એન ઇનાવોલ વિચ ઇઝ આઇસોમરાઇઝ ઓર અધરવાઇઝ અફેક્ટેડ બાય ધેમ મીન્સ કે જ્યારે આવા કેટાલિસ્ટનો ઉપયોગ જે છે એ લિનાલુલ જે સંવેદનશીલ આલ્કોહોલ જે છે એનાથી થઈ શકતો નથી એનો ઉપયોગ લિનાલોલ જેવા સંવેદનશીલ આલ્કોહોલથી થઈ શકે નહીં કે જે ઓલરેડી આઇસોમરાઇઝ્ડ છે અથવા તો એના દ્વારા ઇફેક્ટિવલી એના એની ઇફેક્ટ છે આપણે કેમ કોરોનાની ઇફેક્ટ ભાઈ આના દ્વારા વ્યક્તિ છે એ કોરોનાની ઇફેક્ટવાળો છે સો લાઈક દેટ કે આઇસોમરાઇઝ ઓલરેડી એ આઇસોમરાઇઝ છે અને આલ્કોહોલથી અથવા તો એના દ્વારા અસરગ્રસ્ત છે કે એની જેવા સંવેદનશીલ સેન્સિટિવ આલ્કોહોલ્સ જે છે લિનાલોલ એ વન ટાઈપ ઓફ આલ્કોહોલનો આઇસોમરાઇઝેશન પ્રોડક્ટ છે સો એના જેવા સેન્સિટિવ માટે આવા કેટાલિસ્ટ જે છે એનો યુઝ થઈ શકે નહીં અથવા તો નિર્જલીય માધ્યમ જેને કહેવાય કે આપણું જે નિર્જલીય માધ્યમ છે એમાં જે કેટાલિસ્ટ છે એ અસરકારક એસિડ છે એની એક્ટિવિટી એની શક્તિ એની પ્રવૃત્તિ જે છે એને નક્કી કરવા માટેનું મુખ્ય પરિબળ છે મીન્સ તો કે ધ ઇફેક્ટિવ એસિડ સ્ટ્રેન્થ ઓફ અ કેટલિસ્ટ ઇઝ અન એનહાઇડ્રસ મીડિયમ ઇઝ ધ પેટ્રોમન્ટ ફેક્ટર ઇન ડિટરમાઇનિંગ ઇઝ એક્ટિવિટી ધ એસિડિટીઝ ઓફ મિનરલ એસિડ ઇન ગ્લેશિયલ એસિટિક એસિડ કોરસ્પોન્ડ રિમાર્કેબલી વેલ વિથ ધ તેર એક્ટિવિટીઝ એન્ડ ધ એસિડલાઇઝર કેટાલિસ્ટ મીન્સ કે જ્યારે આપણો જે કેટાલિસ્ટ છે એ કેટાલિસ્ટ એસિડમાં ખનિજ એસિડ્સની એસિડિટીઝ એસિટાઇલેશન રિએક્શન જે છે એ એસિટાઇલેશન રિએક્શન કેટાલિસ્ટ તરીકે એની જે રિએક્ટિવિટી એની જે પ્રવૃત્તિ છે એ આપણી જે રિએક્શન છે એને નોંધપાત્ર મીન્સ કે એને અનુરૂપ એને અનુકૂળ આવે એવી હોવી જોઈએ સો આવી રીતે જ્યારે આપણે એસિડોલિસિસ કરીએ છીએ તો એમાં ડિફરન્ટ એસિડ અને ડિફરન્ટ કેટાલિસ્ટનું ધ્યાન રાખવું પડે કે જે આપણો એસિડ અને જે રિએક્શન આપણે કરીએ છીએ એ કઈ રીતની છે અને એસિટિક એસિડનું જે સોલ્યુશન છે એમાં સલ્ફ્યુરિક અને પરક્લોરો એસિડ જે છે એને અન્ય એસિડની સરખામણીમાં એની તુલનામાં અથવા એની જે સ્ટ્રેન્થ છે એની જે તાકાત છે એને અસાધારણ તાકાતને કારણે એને સુપર એસિડ સોલ્યુશન તરીકે ઓળખવામાં આવે છે તમને એક્ઝામમાં પૂછાઈ શકે કે ભાઈ સુપર સોલ્યુશન એસિડ તરીકે કોને અથવા તો સુપર એસિડ સોલ્યુશન છે કોને ઓળખવામાં આવે તો કે એસિટિક એસિડના સોલ્યુશનમાં સલ્ફ્યુરિક અને પરક્લોરો એસિડનું જે મિશ્રણ છે એને અને કોની કમ્પેરિઝનમાં તો કે બીજા એસિડ્સ છે એની કમ્પેરિઝનમાં સલ્ફ્યુરિક અને પરક્લોરો એસિડનું એસિટિક એસિડમાં સોલ્યુશન છે એ સુપર એસિડ તરીકે ઓળખાય છે સો સલ્ફ્યુરિક એન્ડ પરક્લોરિક એસિડ ઇન એસિટિક એસિડ સોલ્યુશન હેવ બીન ટર્ન સુપર એસિડ સોલ્યુશન્સ બીકોઝ ઓફ ધેર એક્સપેક્શનલ સ્ટ્રેન્થ એઝ અ કમ્પેર્ડ વિથ ધ સ્ટ્રેન્થ ઓફ ધ અધર એસિડ મોસ્ટ એનહાઇડ્રેટ્સ રિએક્ટ મોર રેપિડલી વિથ અન આલ્કોહોલ ઇન ધ પ્રેઝન્સ ઓફ અ બેઝ મીન્સ કે જે આપણો એનહાઇડ્રેટ જે છે એ એનહાઇડ્રેટની રિએક્શન જે છે એ મોટાભાગના એનહાઇડ્રેટ્સની આધારની હાજરીમાં આલ્કોહોલ સાથે વધારે પડતી ઝડપથી વધુ ઝડપથી રિએક્શન આપી શકે છે
અને આના આધારે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો એસિડનું જે સોડિયમ સોલ્ટ હોય અથવા ટર્શરી થર્ડ એમાઇન, આપણે ખબર છે કે 1 ડિગ્રી ટુ પ્રાઇમરી સેકન્ડરી ને ટર્શરી એમાઇન, તો ટર્શરી એમાઇન જે છે એ રિએક્શન માટેનું દ્રાવક પણ હોઈ શકે છે. સો આપણો જે રિએક્શન છે એમાં જે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એ પણ ટર્શરી હોય શકે છે. સો ધ બેઝ કેન બી સોડિયમ હાઇડ્રોક્સાઇડ, ધ સોડિયમ સોલ્ટ ઓફ ધ એસિડ ઓર ટર્શરી એમાઇન વિચ કેન ઓલ્સો બી સોલ્વન્ટ ફોર ધ રિએક્શન. મેની થાઉઝન્ડ્સ ઓફ ટન્સ ઓફ સેલ્યુલોઝ એસ્ટર્સ આર મેડ બાય ધ એક્શન ઓફ ધ એનહાઇડ્રાઇડ્સ ઓફ એસિટિક એન્ડ અધર એસિડ ઓન સેલ્યુલોઝ ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ કેટલિસ્ટ સચ એઝ સલ્ફ્યુરિક એસિડ. મીન્સ કે સલ્ફ્યુરિક એસિડ જે છે એના જેવા એસિડ કેટાલિસ્ટની હાજરીમાં સેલ્યુલોઝ જે છે સેલ્યુલોઝ પર એસિટિક અને બીજા કોઈ એસિડ, આપણો સુપર એસિડ નહીં પણ બીજા કોઈ અન્ય એસિડ્સ જે છે એના દ્વારા એના એન્ટહાઇડ્રસની જે છે એની રિએક્શન દ્વારા હજારો ટન સેલ્યુલોઝ જે છે સેલ્યુલોઝ એસ્ટર બનાવવામાં આવે છે. કઈ રીતે? આ જે છે એક પ્રોડક્શન મેથડ થઈ કે સલ્ફ્યુરિક એસિડ છે એની જેવા એસિડ કેટાલિસ્ટની હાજરીમાં સેલ્યુલોઝ પર એસિટિક અને અન્ય એસિડ જે છે એના એનહાઇડ્રસની રિએક્શન દ્વારા હજારો ટન સેલ્યુલોઝ એસ્ટર બનાવવામાં આવે છે. હવે આપણે એક બીજી મેથડ છે કે એસ્ટર્સ ફ્રોમ એનહાઇડ્રાઇડ્સ બાય ડાયબેઝિક એસિડ, આ જે છે આપણી એસિડોલિસિસની જ મેથડ છે. તો એ જોઈએ કે મોનોઆલ્કલાઇલ જે છે મોનોઆલ્કલાઇલ છે એની મોનોઆલ્કલાઇલ પલ્પ આપણા થેલેટ્સ જે છે જેને આપણે તમે લેબોરેટરીમાં ઘણીવાર પથેલેટ્સ જે કહો છો, તો મોનોઆલ્કલાઇલ થેલેટ્સ જે છે એના દ્વારા રિએક્શન કરવામાં આવે કે એની આલ્કોહોલ સાથે રિએક્શન એનહાઇડ્રેટ ગરમ કરીને ખૂબ જ ઇઝીલી મેળવી શકાય. આ રિએક્શનની જે સ્પીડ છે ગતિ એ આલ્કોહોલને આલ્કોહોલ આપણો હોય એના નેચર ઉપર આધાર રાખે છે. સો મોનોઆલ્કાઇલ થેલેટ્સ આર ઓપ્ટેન વિથ અ ગ્રેટ એસ બાય હીટિંગ થેલિક એનહાઇડ્રેટ વિથ એન આલ્કોહોલ. ધ સ્પીડ ઓફ ધીસ રિએક્શન ઇઝ ઓલ્સો ડિપેન્ડન્ટ ઓન ધ નેચર ઓફ ધ આલ્કોહોલ. એડવાન્ટેજ ઇઝ ટેકન ઓફ ધીસ ફેક્ટ ટુ સેપરેટ આલ્કોહોલ્સ ઓફ ધ વેરિયસ ક્લાસીસ. પ્રાઇમરી આલ્કોહોલ્સ રિએક્ટ રેડલી ઇવન વેન ડાયલ્યુટેડ વિથ બેન્ઝિન. સેકન્ડરી આલ્કોહોલ્સ હેવ ટુ બી હીટેડ સેવરલ આવર્સ એટ 130 to 140 degrees Celsius એન્ડ ટર્શરી આલ્કોહોલ આર ડિહાઇડ્રેટેડ ઇન્સ્ટીટ ઓફ બીંગ કન્વર્ટેડ ધ એસ્ટર્સ. મીન્સ કે જ્યારે ડિફરન્ટ આલ્કોહોલ્સ જે હોય એને અલગ કરવા માટે આનો લાભ લેવામાં આવે છે, જ્યારે પ્રાઇમરી આલ્કોહોલ જે છે એ ઇઝીલી રિએક્શન આપે છે અને જ્યારે બેન્ઝિન સાથે ભળી જાય ત્યારે પણ સેકન્ડરી આલ્કોહોલ્સ જે છે એને 130 to 140 degrees Celsius તાપમાને અમુક કલાકો સુધી, મીન્સ કે ઘણા કલાકો સુધી ગરમ કરવું પડે છે. અને જ્યારે ટર્શરી આલ્કોહોલ છે એને એસ્ટરમાં ફેરવવાને બદલે એને આપણે કન્વર્ટર કશેમાં કરીએ છીએ, ડિહાઇડ્રેટ મીન્સ કે નિર્જલીકૃત એને કરીએ છીએ. હવે મોનોસ્ટર છે, મોનોએસ્ટર્સ જે છે એ મોનોએસ્ટર ફોર્મ થવામાં ઘણા તફાવત છે. કારણ તો કે મેલિક, આપણે ફોર એક્ઝામ્પલ તો કે મેલિક એનહાઇડ્રેટ છે એની આલ્કોહોલ સાથે ઝડપી રિએક્શન આપે છે અને જ્યારે ટેટ્રાક્લોરોથેલિક એનહાઇડ્રેટ છે એની જોડે ધીમી રિએક્શન આપે છે. સો there are great differences in the rate of in which monoester are formed. Malic anhydride reacts rapidly with alcohol whereas the tetrachlorophthalic anhydride reacts slowly. Esterification of the second carboxylic group of an anhydride requires much the same condition, high temperature or a catalyst as the esterification of a simply carboxylic acid. મીન્સ કે જ્યારે એનહાઇડ્રેટ છે બીજા કાર્બોક્સિલ જૂથ સાથેની એસ્ટ્રિફિકેશન રિએક્શન આપે છે તો એક કાર્બોક્સિલિક એસિડ જે છે એની બાહ્યતમ કક્ષા થયો તો બાહ્યતાના તરીકે ઘણી સમાન પરિસ્થિતિ મીન્સ કે ઘણી સેમ કન્ડિશન્સમાં ઊંચા તાપમાને અથવા તો કેટાલિસ્ટની જરૂર એને પડે છે. સો આ જે હતી એ આપણી એસિડોલિસિસની મેથડ હતી જે આપણે એસ્ટ્રિફિકેશન બાય કાર્બોક્સિલિક એસિડ જે ડેરિવેટિવ્સ છે એના દ્વારા. સો હજી આપણે આમાં એકાદ બે મેથડ હજી હશે તો આપણે જોશું આમાં આગળ. બાકી આપણે હજી પ્રોડક્શન્સ છે એમાં આપણે આગળ જોશું અને પ્લસ આના જે પ્લાન્ટ્સ ઓપરેટિંગ અપાર્ટસ જે છે ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે છે કે એસ્ટ્રિફિકેશન ઇન્સ્ટ્રુમેન્ટેશન અથવા તો શેમાં કઈ રીતે રિએક્શન થાય છે એના વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. સો થેન્ક યુ.